એના પછીનો પ્રશ્ન છે, ભારતમાં ખાંડ ઉદ્યોગ સુગર ઇન્ડસ્ટ્રી કઈ સમસ્યાઓનો સામનો કરી રહી છે તે વર્ણવો અને તેના ઉકેલ જણાવો. એક મોટો પ્રોબ્લેમ છે ભારતમાં ખાંડ ઉદ્યોગનો કે જે ક્રશર્સ છે, જે ખાંડની મિલ છે, જે શુગર મિલ કહેવાય, એ લોકો બહુ જૂની ટેકનોલોજી વાપરે છે અને એના કારણે ખાંડની શેરડીમાંથી જેટલી ખાંડની ઉપજ થવી જોઈએ એ નથી થતી. બીજું, મોટાભાગની ખાંડની મિલો ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર બે જ રાજ્યોમાં છે. ઓકે, અને ઉત્તર પ્રદેશ બિહારમાં તો 30-40-50 વર્ષ જૂના મશીન હજી કામ કરે છે. ઓકે, તો આ એક મોટી ખામી છે. બીજું એક મોટી નબળાઈ છે કે આપણા ખાંડના જે શેરડીના ખેડૂતો છે એ પાકની ફેરબદલી નથી કરતા, ક્રોપ રોટેશન નથી કરતા. એના કારણે જમીનની ફળદ્રુપતા ધીમે ધીમે ઘટતી જાય, એમાંથી સેન્દ્રિય તત્વો ન્યુટ્રિશન ઘટતા જાય અને એના કારણે એની પાકની ઉત્પાદકતા ઘટી જાય. બીજું એક નુકસાન છે, બીજી એક ખામી છે કે આપણે શેરડીથી ખાંડની મિલો ઘણી દૂર હોય છે, તો એનાથી એ જ્યાં સુધી મિલમાં પહોંચશે ત્યાં સુધી એમાંથી રસ ઘટી ગયો હોય છે, એટલે ક્રશિંગ સમય પર નથી થતું. ઓકે, મોદીજીનો એક પ્રોજેક્ટ છે કે ખેતરની નજીકમાં જ મિલો બનાવવી. ઓકે, નાની નાની મિલો હોય ખાંડની, બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ ન હોય, તો એનાથી ખેડૂત ડાયરેક્ટલી મિલને સામાન વેચી શકે, તો એની ઉત્પાદકતા વધી જાય, શેરડીમાંથી ખાંડ વધુ બને તો ખેડૂતને પૈસા વધુ મળે. ઓકે, આ એનો એક ઉપાય છે. પાકની ફેરબદલી કરવી જોઈએ, એમાં વચ્ચે વચ્ચે પ્રોટીનવાળા જે કઠોળ કોઈ પણ જમીનમાં ઉગાડે તો એ પછીના પાકને એ ખાતર દેતું જાય પ્રોટીન. ઓકે, તો એક ઉપાય આ પણ કે પાકની ફેરબદલી થવી જોઈએ. બીજી એક ખામી છે, દરેક જગ્યાએ ઇરિગેશન સિંચાઈ વ્યવસ્થા ઉપલબ્ધ નથી, જેના કારણે વધુ પાણીવાળા પ્રદેશોમાં જ શેરડીનો રસ વધારે સારો હોય. જ્યાં પાણી ખેડૂત એટલે વરસાદ ઓછો થાય અને ખેડૂત સિંચાઈથી ન આપી શકે તો પાછું શેરડીમાં રસ ઓછો થશે, એટલે પાછી ખાંડની ઉત્પાદકતા ઘટશે. આનો એક ઉપાય ઇરિગેશન સિંચાઈ યોજના ઉપર તો કામ કરવાની આખા ભારતમાં જરૂર છે. ગુજરાતમાં બહુ સરસ કામ થયું છે નર્મદાને લઈને. ઓકે, એવી રીતે આખા ભારતમાં. અને એક ભારત સરકારનો પ્રોજેક્ટ છે, વર્ષોથી પેન્ડિંગ પડ્યો છે, વાજપેયીજીના સમયથી પેન્ડિંગ પડ્યો છે, ભારત નદી જોડો પરિયોજના. ઓકે, બધી નદીઓ જોડી દે તો પૂરવાળા ક્ષેત્રોમાં પૂરની સમસ્યા ઘટી જાય, દુકાળવાળા ક્ષેત્રમાં પાણી મળી જાય. ઓકે, બંનેના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. આ એક ઉપાય કહી શકો તમે. સુપ્રીમ કોર્ટ હવે ફેવરમાં છે એની, અને ભારત સરકાર ફેવરમાં છે એટલે તમે કહી શકો. બીજી વસ્તુ એક કે છે આ લોકો કે આપણા ખેડૂતો જે શેરડીના બી વાવે છે એ બી ઇન્ફિરિયર ક્વોલિટીના છે. જો બહુ સારી ક્વોલિટીના બી વાવે તો એની ઉત્પાદકતા વધી જાય. એક તમને માનવામાં ન આવે એવી ખામી કીધી છે કે ભારતમાં તાપમાન બીજા દેશો કરતાં વધારે છે, એટલે શેરડીમાંથી પેલું થોડોક રસ બાષ્પીભવન થઈ જાય. ઓકે, તો બ્રાઝિલ અને હવાઈ આઇલેન્ડ્સ અમેરિકામાં જે છે એના કરતાં આપણી ઉત્પાદકતા ઓછી છે. ભારતમાં શેરડીની ઉત્પાદકતા 50 ટન પર હેક્ટર છે, જ્યારે બ્રાઝિલમાં 70 ટન છે અને હવાઈ આઇલેન્ડ્સ અમેરિકામાં એ 100 ટન પર હેક્ટર છે. તો એમાં તો આપણે કંઈ કરી ન શકીએ, તાપમાન તો જે છે એ રહેવાનું જ છે. એક ખામી પોલિટિકલ ખામી છે. તમને ખ્યાલ હશે કયા સ્ટેટની વાત કરું છું હું, કે જેટલી પણ શુગર મિલ છે ને એમાં પોલિટિશિયન્સનો, ખાંડની જે મિલો છે એમાં રાજનેતાઓની માલિકી છે. એટલે આખી સહકારી મંડળી બનાવી હોય અને બધાયનો માલિક એક જ હોય, અને એ પોલિટિકલી બહુ સ્ટ્રોંગ નેતા હોય, એટલે ખેડૂતોને પૈસા આપ્યા ન આપ્યા, વહેલા મોડા, આમ તેમ, તો એના કારણે ખેડૂતને પાકનો વળતર પૂરો નથી મળતો, સમયસર નથી મળતો, તો એનાથી બીજા પાકને પણ અસર થાય. સમયસર વળતર ન મળે તો ખેડૂત એના ઉપર જે ઇન્વેસ્ટ કરવું જોઈએ, જે રોકાણ કરવું જોઈએ એ ન કરી શકે, એટલે ભવિષ્યના પાકોનું ઉત્પાદન ઘટી જાય.